રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર ઇમ્પિરિયલ હાઇટ્સ બિલ્ડિંગમાં આવેલ કેપિટલ ફર્સ્ટ લિમિટેડ નામની ફાઇનાન્સ કંપનીમાં બોગસ ડોક્યુમેન્ટ્સ રજૂ કરી લાખો રૂપિયાની લોન મેળવવાનું કારસ્તાન બહાર આવ્યું છે, જેના ડોક્યુમેન્ટ્સ પર લોન લેવાઈ ગયેલ હોય તેવા લોકોએ ફાઇનાન્સ કંપની સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. અહેવાલ વિજય મકવાણા. અતિરામાં કામ કરું છું, એઝ અ સેલ્સ મેનેજર કામ કરું છું કેપિટલ ફર્સ્ટમાં, કન્ઝ્યુમર લોનમાં. હવે આ બાબતની મને પહેલેથી કોઈ વસ્તુની જાણ હતી નહીં, બરાબર. આવી લગભગ 30-40 ફાઇલ અંદાજે થઈ ગઈ, બરાબર. એ પછી મને આ બધી વાતની ખબર પડી કે આ રીતના ફાઇલો થાય છે, કે આ રીતના બધું કોઈ પણ વસ્તુ થાય છે, બરાબર. એમાં બી લગભગ 10 કે 15 ફાઇલો એવી હતી કે જેમાં ડોક્યુમેન્ટ્સ પેન્ડિંગ હતા બધા, જેવા કે ચેક કે એવું બધું જે બી ડોક્યુમેન્ટ્સ પેન્ડિંગ હતા. જ્યાં સુધી એ ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ ના થાય, જ્યાં સુધી એ ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી મારે ફાઇલ આગળ વધે નહીં, બરાબર. એટલે મેં જે બી મારી અંડર જે બી એક્ઝિક્યુટિવ્સ કામ કરતા હતા એ બધા ઉપર મેં પ્રેશર કર્યું કે ભાઈ તમે ગમે એ કરો, મને ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ કરીને આપો જેથી મારી ફાઇલ કમ્પ્લીટ થાય અને મારે ઉપર મારા સાહેબોને જવાબ દેવા પડે તો હું એને પ્રોપર જવાબ આપી શકું, બરાબર. એટલે ત્યારે મને જાણ થઈ, ત્યારે મને કહેવામાં આવ્યું કે આ 10-15 ફાઇલમાં જે ડોક્યુમેન્ટ ઘટે છે એ આ રીતના ઘટે છે કે ભાઈ આ રીતના કસ્ટમર નહોતા આવેલા પણ બીજા કોઈ વ્યક્તિ ડોક્યુમેન્ટ લઈને આવેલા હતા, બરાબર. અને અમારે એની પાસેથી ડોક્યુમેન્ટ લેવાના છે. એટલે મેં ત્યારે જે બી એક્ઝિક્યુટિવ હતા એમને ખાલી એટલું જ કીધેલું કે ભાઈ મને ખાલી ડોક્યુમેન્ટ્સથી મતલબ છે, મારી ફાઇલ કમ્પ્લીટ થાય એનાથી મતલબ છે, મને મારી ફાઇલ કમ્પ્લીટ કરાવી આપો. એટલે એ માટે પછી એ એક્ઝિક્યુટિવ છે એ જે બી ડોક્યુમેન્ટ્સ બાકી હતા, બરાબર, એ કમ્પ્લીટ કરાવવા માટે બીજી આવી એને લોન કરવી પડી, બરાબર. અને આ વસ્તુ ત્યારે પોસિબલ છે. અને હજી બી એ 10-15 ફાઇલ હજી બી એવી છે કે જેમાં ડોક્યુમેન્ટ્સ ઇનકમ્પ્લીટ છે કે કોઈ પણ વસ્તુ આ રીતના છે. રાણા મિત પના, હાર્દિક સિંહ જાડેજા, અર્જુન આહિર અને કિશન કટીરા, અને આ મોન્ટુની સાથે એનો ફ્રેન્ડ પણ હતો વસીમ કરીને, પણ એ આવા ડોક્યુમેન્ટ લઈ આવતો, પણ એમાં એવું છે એના જે ડોક્યુમેન્ટ હતા એમાં કસ્ટમર આવતા, પણ એની સાથે હતો પણ ડોક્યુમેન્ટ એને આવતા, એની અત્યારે મને ખ્યાલ નથી કોઈ ક્યાં છે. ડોક્યુમેન્ટ એ લોકો અમારી પાસે લઈને આવતા અને અમને ધાક ધમકી દેતા કે તમે કામ કરી ગયો, મેં ના પાડે નહીં ને કામ કરવાની, તો એને મારા સરને ફોન કરેલો કે આ તારો માણસ ના પાડે છે. પછી એને સરને ધાક ધમકી દીધી, તો સરે એમ કીધું કે મેં તને માણસ સોંપી દીધો છે, તારે જેમ કામ કરવું હોય ને કરો. મારી કેવા પ્રકારની ધાક ધમકી મળી તમને? મારવાની ને એવી કે વાળે લઈ જઈને મારશું. તમારું સરનું નામ? સરફરાજ હરેન્દ્ર. પૈસા ક્યાં લાગતા? પૈસા ક્યાં નાખતા આવી લોન પાસ લીધેલી નથી, મારા નામે ખોટી લોન ગઈ છે, એટલે અમારી પાસે એક રિક્વેસ્ટ આવી હતી. એ રિક્વેસ્ટ ને લઈને અમે એમને સપોર્ટ કરેલો છે કે ભાઈ આની અંદર શું તમે ખોટી લોન લીધી છે, ક્યાંથી થઈ, આ થઈ, એમ એને ગાઈડ કરેલા છે. અને મીનવાઇલ જે એની અંદર ઇન્વોલ્વડ છે એની સાથે એ લોકો અત્યારે ગયેલા છે, અને કેપિટલ ફર્સ્ટ પોતે પણ એની સાથે અત્યારે ઉભી છે સપોર્ટ કરવા માટે. કેટલા લોકો સાથે આવતી? ડિપેન્ડ સર, હજી મારી સામે નથી આવ્યું. અંદાજે કૌભાંડનું નહીં સર, અંદાજે હજી તો પોલીસ ઇન્વેસ્ટિગેશન હાલશે ને એમાંથી બહાર નીકળશે. સર આ ઇન્ડિવિડ્યુઅલ એવું સામે આવે છે કે 2-3 મહિના ઇનશોર્ટ સર એ લોકો કહી શકે છે, પણ એક્ઝેક્ટલી આપણે ના કહી શકીએ, કારણ કે હજી સુધી આપણી પાસે ચોખ્ખટ એક્ઝેક્ટ નથી આવ્યું ત્યાં સુધી. હા, મારે હજી જે પણ એને ટર્મિનેટ કરેલા છે અત્યારે નોટિસ પીરિયડમાં છે, પણ ઇનશોર્ટ હજી કઈ કહી ના શકાય, કારણ કે જ્યાં સુધી ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ ના આવે ત્યાં સુધી. બાકી કંપનીમાંથી ટર્મિનેટ કરવું પડ્યું? મેં નથી ટર્મિનેટ કર્યો, મારી કંપનીએ કર્યો, કારણ કે કોઈ રીઝન ના, એવું કોઈ રીઝન નથી, કારણ કે ઇન્ટરનલ વગર ટર્મિનેટ. સર એક સેકન્ડ, ટર્મિનેટ નથી ભાઈ, રેઝિગ્નેશન નાખેલું છે. એક મિનિટ, રેઝિગ્નેશન ની કોપી પણ આપની પાસે હશે તો પછી જો અટકે? મારી પાસે નહીં હોય, કંપની પાસે. હા, તો કંપની પાસેથી મળી શકે? 100% મળી જશે, પણ સાહેબ અત્યારે હું કાઈ કમિટમેન્ટ ના આપી શકું, કારણ કે અત્યારે પ્રોસેસ ચાલુ છે. સર કર્મચારી એમ કે મેં પોતે રાજીનામું આપ્યું. હા તો એક્સેપ્ટેડ હશે, તો એનું કઈક રીઝન હશે સર, એના તમને જે તે ડિપાર્ટમેન્ટમાંથી તમને મળી જશે. અત્યારે એની ઇન્ક્વાયરી ચાલુ છે, જે ઇનશોર્ટ તમને જે ટૂંક સમય મળી જશે, અને કંપની પોતે આની અંદર જે કઈ આગળ જશે એ ઇન્ફોર્મ કરશે. ઓકે, થેન્ક યુ.